નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચાર જોતા પહેલા સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. નાર્કોટિક્સ તરફનું દુર્લક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરે છે તેવી સંભાવના. નશીલા દ્રવ્યોના વધેલા વેચાણ બાદ દારૂબંધી જેવો કડક કાયદો ઘડવા સમયની માંગ. રાજકોટમાં નશીલા દ્રવ્યોનો વેપાર બેફામ. જગલેશ્વરમાંથી 357 કિલો ગાંજો ઝડપાતા ચકચાર. પાલીતાણામાં તળાવ વિસ્તારની આંગણવાડીમાં ગંદકીના ગંજ. વાલીઓ બાળકોને આંગણવાડીમાં મોકલવાનું ટાળ્યું. લોકોના આરોગ્ય પર જોખમી અસર ઉપજાવતી સેરેડોન સહિતની 328 દવાઓ પર સરકારે મૂક્યો પ્રતિબંધ. દવાઓની 6000 બ્રાન્ડને પહોંચી માઠી અસર. અતિવૃષ્ટિનો પાક વીમો ન ચૂકવાતા ખેડૂતો રોષે ભરાયા. મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને પાઠવ્યું આવેદન. હવે જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો સરકારે કડક બનાવી બુટલેગરો પર ધોસ બોલાવી છે. પ્રોહિબિશન કરતા પણ ડ્રગ્સના નશાને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું હોવાથી રાજકોટના હોસ્પિટલ ચોકથી છેક ગાંધીનગરના બજાર સુધી ખુલ્લેઆમ વેચાતા નશીલા અને માદક પદાર્થોના ધંધાર્થીઓ સામે પોલીસે ઝુંબેશ હાથ ધરી યુવાધનને બરબાદીમાં ધકેલાતા અટકાવવા જરૂરી બન્યા છે. ત્યારે આ અંગે વધુ વિગત આપવા માટે જોડાઈ રહ્યા છે મારા સંવાદદાતા ધીરેન મકવાણા. જી ધીરેન, શું છે વિગતો? જી શીતલ, છેલ્લા થોડા સમયથી રાજકોટ શહેરમાં નફસીલા દ્રવ્યોનું વેચાણ વધ્યું હોવાની પોલીસ રાજકોટ શહેર પોલીસને બાતમી મળી હતી. જેના આધારે ગઈકાલે SOG અને ભક્તિનગર પોલીસ સ્ટાફે જંગલેશ્વર વિસ્તારમાં આવેલા એક મકાનમાં રેડ કરી હતી. ત્યાંથી 357 કિલો જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. તે સાથે પોલીસે બે મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી 82 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પરંતુ આ માત્ર પકડાયેલો ગાંજો માત્ર પાસેરામાં પૂર્ણી સમાન છે. કારણ કે રાજકોટ શહેરના હાલના રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં એક સમયે જે 50 વિસ્તારોમાં નશીલા દ્રવ્યો મળતા હતા તે હવે રાજકોટ શહેરના ભદ્ર વિસ્તારોમાં પણ મળવા લાગ્યા છે. અને શાળા કોલેજો પાસે આવા ડ્રગ્સ માફિયાઓ ડ્રગ્સ વેચવા માટે એક ષડયંત્ર ચલાવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. એ ઉપરાંત ગુજરાત છે બોર્ડર સ્ટેટ છે, જેથી આંતરરાષ્ટ્રીય ડ્રગ માફિયાઓ દ્વારા ચરસ, ગાંજો, અફીણ, હેરોઇન, કોકેન વગેરે જેવા નશીલા દ્રવ્યો ઘૂસાડવા માટેનું પાકિસ્તાનની મદદથી એક વ્યવસ્થિતપણે ષડયંત્ર ચાલી રહ્યું છે. જેની સામે આ ષડયંત્ર સામે કડક કાર્યવાહી કરવા માટે NCBએ હવે કાર્યવાહી કરવાની જરૂર છે. એ ઉપરાંત ગુજરાત સરકારે પણ આ દારૂબંધીની જેમ આના ઉપર એક કડક કાયદો કરવાની જરૂર છે. નહીંતર જો આ કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ગુજરાત ઉડતા પંજાબ થઈ જશે તેવી સંભાવના સેવાઈ રહી છે. જી શીતલ, સમગ્ર માહિતી બદલ આભાર ધીરેન. રાજકોટ શહેરમાં છેલ્લા થોડા સમયથી નશીલી દવાઓનું વેચાણ વધ્યું છે, જેના કારણે યુવાધન નશાની બુરી લતમાં ફસાઈ રહ્યું છે. જ્યારે શહેરના જંગલેશ્વર વિસ્તારમાં મોટા પ્રમાણમાં ગાંજો ઉતર્યાની બાતમીને આધારે શહેર પોલીસના SOG તથા ભક્તિનગર પોલીસ સ્ટાફે વેશ પલટો કરીને તપાસ હાથ ધરી હતી, જેમાં ગાંધી સોસાયટીના શેરી નંબર 1માં આવેલા એક મકાનમાં તપાસ દરમિયાન 357 કિલો ગાંજાનો જથ્થો, દેશી બનાવટની પિસ્તોલ મળી આવતા પોલીસ સ્ટાફ મદીના ઉસ્માન જુણેજા, ઉસ્માન લધર જુણેજા, અફસાના સલીમ કપડા તથા એક બાળ આરોપીને ઝડપી લીધા હતા. આ અંગેની વિગતો આપવા પોલીસ કમિશનર મનોજ અગ્રવાલે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે શહેરમાં નશીલી દવાઓનું વેચાણ રોકવા પોલીસ તંત્ર દ્વારા ખાસ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજકોટ શહેર પોલીસ મારફત થોડા દિવસ અગાઉ અમીના નામની એક જંગલેશ્વર વિસ્તારમાં, ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પાસે 1 કિલો 220 ગ્રામ જેવા ગાંજા પકડવામાં આવેલા હતા. ત્યાર પછી રાજકોટ શહેર પોલીસના ક્રાઇમ બ્રાન્ચના અધિકારી અને પોલીસ સ્ટેશનના અધિકારીઓ આ વિસ્તારમાં વોચમેં હતા અને ઇન્ફોર્મેશન ભેગા કરીને એને ડેવલપ કરતા ગઈકાલે રાજકોટ શહેર પોલીસના અધિકારીઓને અને આખી ટીમને એક સારી સફળતા મળી છે. અને મદીના નામની અને એને ધણી
અને સાથે એને ઘરે કામ કરતા કુલ મળીને ચાર લોકોની ધરપકડ કરી, જેમાં 357 કિલો ગાંજા મળ્યા છે. અને એને સાથ ત્યાં ત્રણેક વાહન જે વાપરતા હતા એ વાહન પણ કબજે કરવામાં આવેલા છે. અને 1,75,000 જેવા કેશ રોકડા પણ મળ્યા છે. અને એને ઘરમાંથી બહુ કન્ટ્રી મેડ પર બહુ સારી ક્વોલિટીની એક પિસ્ટલ અને બે કારતૂસ પણ કબજા કરવામાં આવેલા છે. સરકાર દ્વારા બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે, બાળકો અને ગામ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે સ્વચ્છતા અભિયાન જેવા અભિયાનો ચલાવવામાં આવે છે. આ અભિયાનની જાહેરાતો પાછળ લાખો કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તેની વાસ્તવિકતા કંઈક જુદી છે. ત્યારે પાલિતાણા શહેરની તળાવ વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રની આજુબાજુ ગંદકીના ઢગલા ખડકાયા છે. આ મામલે આંગણવાડી કેન્દ્રના સંચાલકો વારંવાર નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆતો કરી હતી, પરંતુ ગંદકીના આ પ્રશ્ને તંત્ર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. હાલ વાલીઓએ તેમના બાળકોને આંગણવાડી મોકલવાનું ટાળ્યું છે, ત્યારે તંત્ર વહેલી તકે જાગે અને આંગણવાડીની આજુબાજુ સફાઈ કરે તેવી માંગ લોકોમાં ઉઠી છે. હેલો, મારું નામ ફિરોઝભાઈ છે. અહીંયા આંગણવાડી પાસે બાળકો અમારા બહુ બીમાર પડે છે. બધા જે છે કસરો નાખીને ઉભા થાય, નગરપાલિકાવાળા કાંઈ એની નોંધ નથી લેતા. આ રીતે બધું રસ્તાની અંદર આમ ચાલવાની કાંઈ જગ્યા નથી. રસ્તામાં બધું આડેધડ કચરો જેમ આવે એમ બધા નાખીને ઉભા થાય છે. એની નોંધ લેજો જરૂર. નગરપાલિકામાં જાણ કરી છે? કોઈ નગરપાલિકામાં ઘણી વખત જાણ કરી છે, કોઈ આનું ધ્યાન દેતું નથી કે કોઈ કાંઈ ઓલું કરતું નથી. કેટલા બાળકો ભણવા આવે છે આંગણવાડી? અહીંયા 100 થી વધારે આવે છે બાળકો મારા અંદાજે. પણ શું છે, હાલવાની બહુ તકલીફ છે. બધું રસ્તામાં આડેધડ બધું રાખે છે બધા માણસો, ને બધી આ રીતે કચરો બધા જેમ હવે એમ નાખીને ઉભા થાય ને ગંદકી દેખલી રહે છે. મારું નામ કોહેલ ભાવનાબેન છે. હું આંગણવાડી હેલ્પર છું. ઘરે ઘરે બાળકો લેવા જાઉં છું. કોઈ બાળકો આ ગંદકીના હિસાબે કોઈ બાળકો મોકલતું જ નથી. એમ કે ના ગંદકી વાળો છે, અમારા બાળકો માંદું પડે, એની કોણ જવાબદારી લે? તો અત્યારે અમારે સંખ્યાની અમારે ભી હોય, સંખ્યા કરો. કોઈ નગરપાલિકાવાળા ધ્યાનમાં લેતા નથી. અમે કેટલી વખત નગરપાલિકામાં જઈએ, કપચીનો ઢગલો ઠલવીને વી આવ્યા, એ છતાં કપચીનો ઢગલો અમે પોળો કરાયો એ લોકો કરવા નથી આવ્યા. દાળિયા તો મોકલતા જ નથી. અને જ્યારે અમે આ કચરો ભરાવા જવાનું કહેવીને તો અમને ઓલો જીસીબી મોકલે, તમારા વંડીના પાણા હોત કાઢી નાખે છે. કેન્દ્ર સરકારે પેઇન કિલર સેરેટોન, સ્કિન ક્રીમ પેન્ડેમ તેમજ ડાયાબિટીસમાં ઉપયોગમાં લેવાતી ગ્લુકોડનોમ પીજી સહિતની ફિક્સ ડોઝ કોમ્બિનેશન ધરાવતી 328 દવાઓ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ દવાઓનું ઉત્પાદન તેમજ વેચાણ ઉપર રોક લગાવી દેવામાં આવી છે. ત્યારે આ વિશે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ખુશી ભટ્ટી. જી શીતલ, વાત કરવામાં તો કેન્દ્ર સરકારે પેઇનકિલર સેરેટોન તેમજ ડાયાબિટીસના ઉપયોગમાં લેવામાં આવતી ગ્લુકોનોમ પીજી સહિતની ફિક્સ ડોઝ કોમ્બિનેશન ધરાવતી 328 દવાઓ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે આવી દવાઓનો ઉપયોગ આપણે તાત્કાલિક અસર અને રાહત મેળવવા માટે કરતા હોય છે. ત્યારે આવી દવાઓનો ઉપયોગ આપણે શરદી ઉધરસ, પેટમાં દુખાવો, ઝાડા ઉલટી વગેરેના રોગના જ્યારે થયું હોય ત્યારે એના માટે આપણે ઉપયોગમાં લેતા હોય છે. ત્યારે આવી ખતરનાક દવાઓનો ઉપયોગ જ્યારે વાત કરીએ તો વિદેશોમાં, એટલે કે અમેરિકા, ફ્રાન્સ, જાપાન અને બ્રિટન જેવા દેશોમાં પણ તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ભારતમાં પણ તેના ઉપર રોક લગાવવામાં આવી છે. પ્રતિબંધિત એવી દવાઓમાં આપણે વાત કરીએ તો પેઇનકિલર, શુગર, હૃદયરોગ જેવી હૃદયરોગ માટે ઉપયોગમાં લેવામાં આવતી દવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આને કારણે 6,000 જેટલી બ્રાન્ડ પર તેની અસર થાય તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે આપણે વાત કરીએ તો વર્ષ 2016માં 344 જેટલી ફિક્સ ડોઝ કોમ્બિનેશન ધરાવતી દવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારે દવાઓના ઉત્પાદકોએ વડી અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. ત્યારે વાત કરીએ તો 15 ડિસેમ્બર 2017ના રોજ વડી અદાલતે ડ્રગ ટેકનિક એડવાઇઝરી બોર્ડને દવાઓની સમીક્ષા કરવા જણાવ્યું હતું. અને તેના રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે 328 એવી દવાઓ છે કે જે લોકો માટે ઘાતક નીવડી શકે છે, તેથી તેના ઉપર પ્રતિબંધ મૂકવો જરૂરી છે. જી, સમગ્ર માહિતી બદલ આભાર ખુશી. મોરબી જિલ્લાના માળિયા તાલુકામાં અતિવૃષ્ટિ દરમિયાન ધોવાણ થયેલ પાકને વીમો ન મળતા ખેડૂતો રોષે ભરાયા હતા અને આ અન્યાય બાબતે અવાજ ઉડાડવા મોટી સંખ્યામાં ખેડૂતો માળિયાથી મોરબી પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને તાત્કાલિક ધોરણે વીમો ચૂકવવાની માંગ કરી હતી. આમાં સરકાર આજ પછી કોઈ ધ્યાન નહીં દેવામાં આવે. આગળ અમે આ સમિતિ, અમે જો અમારા એકની નથી, આમાં અમે કોઈ સરકારી કોઈ માણસ નથી લીધું, રાજકારણ કોઈ નથી લીધું, કારણ કે આ અમારે ખેડૂતની લડાઈ છે. આમાં પેશિયલ બધા ખેડૂતને 100 ખર્ચે આવેલા છે, કોઈ એમાં ખર્ચો કરીને કોઈ આપ્યું એવું
નથી. અમારી આ ગણતરી છે કે આમાં અમને જો વીમો ને પાણી નહીં પુરવાર સરકાર નહીં કરે તો આગામી અમે આવા આયોજનપત્રો પણ થશે તો જિલ્લા લેવલ ગાંધીનગર લેવલ પ્લસ અમે અપવાસ કરવા પણ તૈયાર થઈને આમાં જે પણ આત્મહત્યા ખેડૂતની થશે એનો જવાબદાર સરકાર રહેશે. મારું નામ ખતીજાબેન છે, હું માળિયા શક્તિ સંગઠનની પ્રમુખ છું 2002 ને ખેડૂત સાથે કામ કરું છું. એટલે આ ખેડૂત ભાઈ બહેનો બધા મારી સાથે આવ્યા છે આજે 200-250 જેવા. એની અમારી માંગ એ છે કે અમારે ગયા વર્ષનો તો નુકસાન અમને થયો છે, એનાથી કરીને આ ફેરે તો અમને વધારે નુકસાન આવ્યો છે. કેમ કે ઉનાળાની તો કેનાલે બંધ નાખી કરી નાખી છે, ઉનાળાનો અમારા પશુપાલન જે છે એ પણ ભૂખે મરે છે રહ્યા તારે ઘાસ ચરાવીના. ને પાણી તો અમારે હાલ ઘડીમાં કેનાલ અમારે અહીંયા બની છે પણ કેનાલ બંધ પડી છે, સંચોડીએ નથી કેનાલમાં પાણી અત્યારે. ને અમારી માંગણી એ છે કે અમને ટાઈમસર પાણી મળે. અમારો પશુપાલન કેટલો જે માળિયાની અંદર જે પશુપાલન છે ને એટલો ક્યાંય પણ નહીં હોય ગામડામાં, એટલે એને પાણી મળે પૂરતું. ને આ ખેડૂતની માંગ એ છે કે અમને વીમો જે વીમો એનો આવે છે એને વીમો મળવું જોઈએ. ને એની નુકસાની જે ગયા વર્ષની થઈ છે એને તો 1000-1000 રૂપિયા સરકારે ખાલી એને વિઘાડીઠ નુકસાની આપી હતી, તો એ 1000ની જ નુકસાની એને આવી જશે. એટલે આ નુકસાની ખેતરની અંદર જે વાવતું હોય એને ખબર હોય કે કેટલી એના ખર્ચ થાય છે. એને એક ખેતર 10 વીઘાનું વાવવા જાય તો એમાં 20-25 હજાર એમાં ખર્ચ થઈ જાય છે. ને લોકોએ સરકારે જ્યારે એને આપ્યો વીમો તો 1000-1000 રૂપિયા એને આપ્યો, તો 1000 રૂપિયાથી તો એનો બિયારણ લીધું એને એનો એનું નીકળ્યો એને. જનધન ખાતામાં કેટલા પ્રમાણમાં રદ થયેલ જૂની નોટો જમા કરવામાં આવી છે આ મુદ્દેનો હિસાબ સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશને આરબીઆઈ પાસેથી માંગ્યો છે. ઉપરાંત જનધન એકાઉન્ટમાં જમા થયેલી જૂની નોટો તથા સરકારી અને ખાનગી બેંકોના ઓફિસરો સામે થયેલી ફરિયાદોને કેવા પગલાં લેવાયા સહિતની વિગતો આપવા પણ સીઆઈસી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રભરમાં પર્વધિરાજ પર્યુષણ પર્વની ભાવભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ પર્વના અંતિમ દિને સંવંતસરની ઉજવણીનું જૈન ધર્મ સ્થાપકોમાં આયોજન કરવામાં આવ્યું હતું. જૈનેતરોએ તપ જપ આરાધના સાથે એકબીજાને ક્ષમા યાચના કરી હતી. આ પ્રસંગે દેરાસરોમાં મિચ્છામી દુકડમના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સંવંતસરી પછીના દિવસે તપસ્વીઓ પારણા કરશે. 192 વર્ષ પ્રાચીન જૈન તીર્થ છે એ જીનારીના ઉપાસનમાં ઉપસ્થિત છો. આપ જોઈ રહ્યા છો કે બસ જે પર્વતીય પૈસાનો 8મો દિવસ, ક્ષમાપનો દિવસ, સંવત્સરી મહાપર્વનો દિવસ કહેવાય, 8 દિવસમાં આ શિરમોર દિવસ છે. આજના દિવસે સૌ કોઈ સર્વજીવને ક્ષમાવી પ્રતિક્રમણ કરશે. સંવત્સરી પ્રતિક્રમણ એટલે આખા વર્ષ દરમિયાન લાગેલા પાપોનો ક્ષય કરવા માટેનો પ્રતિક્રમણ, પાપથી પાછા હટવાનો કાર્યક્રમ અને સર્વજીવને ક્ષમાવાનું પ્રતિક્રમણ કરતા દરમિયાન જે તસમ ઈચ્છાનું કમાવશે તે વિશ્વના સર્વ જીવન કમાવશે. અરસપરસ તો કમાવશું પણ 24 લાખ જીવોને બી કમાવાનો દિવસ છે. આજે જ મહાત્મા કીધું, એક વર્ષની અંદર જે કોઈ પાપ કર્યા હોય જેની સાથે મંદુક થયું હોય એ માફી માગી લેવી જોઈએ. એક વર્ષથી વધારે થયું હોય તો એ ગાંઠથી જાય, ગાંઠ બંધાઈ જાય અને બહુ બહુ ભેગું આવે. એટલા માટેનો આ સંવત્સરી મહાપર્વનો દિવસ છે. આજે સર્વજી કમાવશે. આજ તો આખા ઇન્ડિયાભરમાં કોઈને 30મો ઉપવાસ, કોઈને 35મો ઉપવાસ, કોઈને 65મો ઉપવાસ, 72મો ઉપવાસ, પૂર્ણાહુતિનાથનો દિવસ. એટલે બહુ બધાએ પરમાત્માની ભક્તિ, સવારે બારસાસ્ત્રોનું વાંચન થયું, કલ્પસૂત્રોનું જો વાંચન થતું હોય એ પૈકીનું બારસાસ્ત્ર વાંચન, એ બારસાસ્ત્રોમાં યોગ જોઈએ. જો બારસાસ્ત્રો 21 વાર સંગ્રહ સાંભળવામાં આવે તો 6ઠા કે 7મા ભાવે મોક્ષ અવશ્ય મળે મળે મળે. આજે અમારે સમસ્ત્રી છે અને પર્યુષણનો આજે છેલ્લો દિવસ, આજે મહાપર્વ જે અમે લોકો કહીએ તેનો આજે છેલ્લો દિવસ સમસ્ત્રીનો. અને આજે અહીંયા જાગન્નાથ દેરાસરમાં આંગી પણ સરસ કરી છે. રાત્રે આજે જાગન્નાથ દેરાસરમાં રાત્રે ભાવનાઈ પણ રાખી છે. દરરોજ અલગ અલગ જ આંગી, 8-8 દિવસની અલગ અલગ જ હોય આંગી. અને રેગ્યુલર જે રૂટિનમાં થતી હોય દરરોજ એથી વિશેષ આંગી બધી થાય. દેરાસરમાં બધું શણગાર, બધી રાજકોટના બધા તમામ દેરાસરોમાં શણગાર થતો હોય, બધી જગ્યાએ અલગ અલગ આંગી થતી હોય. અહીંયા મૂળના એક દાદા મહાવીર સ્વામી દાદા છે. અમદાવાદમાં હાર્દિકે ઉપવાસના આંદોલનના 19મા દિવસે પારણા કર્યા હતા. તેના પગલે માણાવદરના ધારાસભ્ય જવાહરભાઈ ચાવડાને પાસ કાર્યકરો તેમજ ગ્રામજનોએ લીંબુ શરબત પીવડાવી પારણા કરાવ્યા હતા. અજાબ ગામ તાલુકો કેશોદમાં અમે ઉપવાસ કરવા આવેલા છે. આજે 5મો દિવસ છે. છેલ્લા 5 દિવસથી અમારો રોજે ઉપવાસ કરીએ છીએ. લોકશાહીને બચાવવા માટે અને હાર્દિકભાઈના સમર્થન બેઠેલા છે. ભાઈએ સારા સમાચાર મળ્યા, હાર્દિકભાઈ જે પાણા કરવાના છે.
દુઃખદ વાત તો એ છે કે સરકાર હજી ઝૂકતી નથી, શેનો અહમ છે એ સમજાતો નથી. સરકાર લોકશાહી રચાતી હોય છે, લોકશાહીની અંદર જ્યારે બહુમતી કહેતી હોય વાત સ્વીકારવાની જ હોય છે. આજ રોજ અજાબ ગામ તાલુકો કેશોદમાં અમે ઉપવાસ કરવા આવેલા છે. આજે પાંચમો દિવસ છે, છેલ્લા પાંચ દિવસથી અમારો રોજ ઉપવાસ કરીએ છીએ. લોકશાહીને બચાવવા માટે અને હાર્દિકભાઈના સમર્થનમાં બેઠેલા છે. ભાઈએ સારા સમાચાર મળ્યા, હાર્દિકભાઈ જે પાણા કરવાના છે. દુઃખદ વાત તો એ છે કે સરકાર હજી ઝૂકતી નથી, શેનો અહમ છે એ સમજાતો નથી. ભાતીગળ સંસ્કૃતિ ધરાવતા ભારત દેશમાં વિવિધ તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે હાલ ગણેશ વિસર્જન, મોહરમ સહિતના તહેવારો આવી રહ્યા છે. આ તહેવારોની કોમી એકલતા અને શાંતિપૂર્ણ વાતાવરણ સાથે ઉજવણી કરવામાં આવે તેવા હેતુથી બોડેલી પોલીસ મથકે DYSP છોટાઉદેપુર જિલ્લાના મેઘાબેન તેવરની અધ્યક્ષતાના સ્થાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન તેમજ તાજિયાના જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેનું માર્ગદર્શન તેમજ સૂચનાઓ છોટાઉદેપુર જિલ્લા DYSP મેઘાબેન તેવર તેમજ CPIVR ભીલ તેમજ બોડેલી પોલીસ ઇન્સ્પેક્ટર PS બરાંડા તરફથી આપવામાં આવી હતી. મહીસાગર જિલ્લાના સંતરામપુર નગર તેમજ તાલુકામાં ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય ફેલાતા નગર અને ગ્રામીણ જનતા રોગચાળો ફેલાવવાની ભયંકર ભીતિ સેવી રહ્યા છે, ત્યારે જિલ્લાના અને તાલુકાના આરોગ્ય વિભાગ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી તેવું બહાર આવ્યું છે. હાલમાં જ સંતરામપુર નગરપાલિકા ભોઈવાડા વિસ્તારમાં રહેતી એક આશાસ્પદ યુવતીને સ્વાઇન ફ્લૂનો પોઝિટિવ રિપોર્ટ આવતા યુવતીને હોસ્પિટલમાં યોગ્ય સારવાર ન મળતા યુવતીનું મોત નીપજ્યું હતું અને યુવતીની દવાઓ અને લેબોરેટરીના રિપોર્ટમાં ભયંકર સોદાબાજી થઈ હોવાનું પણ સામે આવ્યું છે. આ મામલે કાયદાકીય રીતે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી આમ જનતાની લાગણી અને માંગણી છે. જ્યારે બાજુ કે અમારા હિન્દુ સિવાયમાં ત્રણ નંબર વોર્ડની અંદર સાફ સફાઈ થતી જ નથી. જ્યારે ગટરનો કચરો જ્યાં લાવે ભરી લે કાઢી નાખે તો બી એ લોકો ઉઠાવતા નથી, ઉઠાવે ત્યારે એ બાજુ બહારની પલોટું સાઈડમાં પડ્યા હોય ત્યાં નાખી દે. બીજામાં કે જે લોકો બહાર આસપાસમાં પડી રહેલા હોય તેમની બિલકુલ બેદરકારી. બીજા નંબરની અંદર કે એ લોકોના તાવ તેતરાની અંદર બિલકુલ આઈસ થઈ ગયેલા, જ્યારે કોઈ એમના સામું દેખી શકતું જ નથી. નગરપાલિકા જે વખતે જે એમનો વિસ્તારની અંદર તપાસ કરવા પણ કોઈ આવી શકતું નથી. શું પાલિકામાં રજૂઆત કરી તમે? બબે ચચાર ફેરા એમને ફોન કર્યા, પબાડા કર્યા, વાત કરી, વિચાર કર્યો, તાર છતાં આવી આવી કરીને આજ લગ્ન કોઈ આવી શક્યા નથી. સંતરામપુરની અંદર નગરપાલિકા કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. અહીંયા દેખી રહેલા છો સંતરામપુરની બસ સ્ટેશન જ્યાં એટલી બધી ગંદકી ફેલાયેલી છે અને ચારે બાજુ સંતરામપુરની અંદર વોર્ડ નંબર છ વોર્ડ છે પણ છ વોર્ડમાંથી કંઈ સાફ સફાઈ થતી નથી. નગરપાલિકા કોઈ તંત્ર ધ્યાન આપતું નથી અને આ અમે એટલી વિનંતી કરી રહેલા છીએ કે અહીંયા 15 દિવસની અંદર સાફ સફાઈ થવી જોઈએ. ના થાય તો અમે અમારા યુવા જનજાગૃતિ માટે મહીસાગર જિલ્લા પ્રમુખ તથા અમે નગરપાલિકા પર આંદોલન ઉપાડીશું અને નગરપાલિકાનો ઘેરાવ કરીશું. તરગરીના દલિત વાસના બેફામ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેના પગલે તરગરી દલિત સમાજે પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ નોંધાવી હતી અને આ દારૂનો વેપલો તાત્કાલિક ધોરણે બંધ કરવાની માંગ કરી હતી. મારું નામ વિપુલ ગોહેલ, નામ તરગરી, તાલુકો વડોદરી. અરજી આપવાની બાબત દારૂ હતી. છેલ્લા ઘણા દિવસોથી તરગરી ગામમાં દારૂનું વેચાણ બેફામ થાય છે, જેના કારણે તરગરીના લોકોને રાત્રે ઘરની બહાર નીકળવાનું તથા સ્ત્રીઓ બાળકો બધા ઉપર ખરાબ અસર પડે છે. અને આ દારૂ વેચાણના હિસાબે કોઈ પણ સારા પ્રસંગનું આયોજન નથી કરી શકતા. હાલમાં જ જન્માષ્ટમીનું આયોજન કરેલું, તેમાં પણ 3-4 એવા હતા દરવડિયા જે પીને આયોજન ખરાબ કરેલું. કેશોદના રોડ નંબર 5માં છેલ્લા 2 દિવસથી રોડનું અધૂરું કામ મુકાયું હતું, જેથી રોષે ભરાયેલ રહીશોએ નગરપાલિકા કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. આ કામ 2 દિવસમાં શરૂ કરવામાં નહીં આવે તો લોકો ઉપવાસ આંદોલન કરશે તેવી ચીમકીઓ ઉચ્ચારી હતી. પબ્લિક એમ કહી કે આમાં રેતીને સિમેન્ટને પૂરું મટીરિયલ સારું નથી વાપરતા તો એવી રજૂઆત કરે તો એ રોડ બંધ કરી દે. થકાવી અને 3 વખત બંધ કરી અને તોય અડધો રોડ માંડ પૂરો કર્યો છે.
રાફેલ વિમાન ખરીદીમાં કૌભાંડ મામલે પંચમહાલ કોંગ્રેસ દ્વારા ધરણા યોજી જિલ્લા કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેમજ ખેડૂતોને પૂરતા ભાવો દેવામાંથી માફી સહિતની અનેક રજૂઆતો કરવામાં આવી હતી. આ ધરણામાં જિલ્લા પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આજે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને સંબોધિત કરી અમે રજૂઆત કરી છે કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે રાફેલ એરક્રાફ્ટ ખરીદીમાં ખૂબ જ મોટું કંભાંડ કરી અને આ દેશને આર્થિક રીતે નુકસાન થાય એવા પ્રયત્ન કર્યા છે. જ્યારે મનમોહનસિંહ સાહેબની યુપીએ સરકાર હતી એ વખતે આ 500 કરોડમાં ખરીદવાનું નક્કી થયું હતું. એ જ એરક્રાફ્ટ આજે એનડીએ સરકારમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબની નેતૃત્વમાં 1600 કરોડ ઉપરાંતના ખર્ચે ખરીદવાનું નક્કી કરી અને અનિલ અંબાણી જેવા એક ઉદ્યોગપતિને આ સમગ્ર સોદામાં વચ્ચે નાખી અને ખૂબ જ મોટું ભ્રષ્ટાચાર કરી અને આર્થિક લાભ ખાટવા જે ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન કર્યો છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. આ સમગ્ર ભારત દેશની પ્રજા માટે ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે. સમગ્ર આ મુદ્દે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીએ તેમના ધ્યાન પર આવતા અને એમણે આખા દેશમાં રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમ આપી રાફેલ એરક્રાફ્ટ ખરીદી કંપાઉન્ડનો વિરોધ નોંધાવી અને જેના ભાગરૂપે ગુજરાતમાં અને આજે પંચમહાલ જિલ્લામાં આ રાફેલ એરક્રાફ્ટ ખરીદીના વિરોધમાં અમે પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે સાહેબ આવીને ન્યાયિક તપાસ થાય અને જવાબદારો સામે પગલાં ભરવામાં આવે, સાથે આટલું કરોડો અબજો રૂપિયાનું કંભાંડ છે જેથી આ ડીલ બંધ કરવામાં આવે અને ઉદ્યોગપતિઓનો જે લાભ મળવાનો છે એને તાત્કાલિક અટકાવવામાં આવે અને જવાબદાર સામે ગંભીર પગલાં ભરવા સાથે ન્યાય સાથે અમે એક આવેદનપત્ર પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રીને આપી અને જેને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને પહોંચતું કરવા અમે વિનંતી કરી છે. કુકાવાવમાં ભૂગર્ભ ગટર યોજનાના મેન્ટેનન્સના અભાવે ગામના વિસ્તારો તેમજ ઘનશ્યામ નગરમાં રસ્તાઓ પર ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ બાબતે વર્તમાન સરપંચ સુભાષભાઈ ભગત, વેપારી મંડળના પ્રમુખ મનસુખભાઈ ગોંડલિયાએ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરેલ હતી. ગંદા પાણીના નિકાલનો પ્રશ્ન લોકોના માટે માથાના દુખાવા રૂપ બની ગયો છે. ત્યારે તંત્ર દ્વારા લેવલિંગ કરી ભૂગર્ભ ગટર યોજનામાં તોડી નાખેલા રોડ ફરી બનાવવામાં આવે અને ચોક થઈ ગયેલ ભૂગર્ભ ગટર શરૂ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. જેતપુર સાડી ઉદ્યોગ વિશ્વમાં એક આગવું નામ ધરાવે છે. સાડી ઉદ્યોગના એકમોમાંથી નીકળતું કેમિકલ યુક્ત પાણી સીઈપીટી પ્લાન્ટમાં જમા થાય છે, ત્યારે સાડી ઉદ્યોગને પ્રદૂષણ બાબતે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દ્વારા કારખાનાઓના કેમિકલ યુક્ત પાણીનો શુદ્ધ કરવાના 4 વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના વીજ જોડાણ કાપવાનો પીજીવીસીએલને હુકમ કરતા જેતપુર સાડી ઉદ્યોગ ઘેરા સંકટમાં આવી ગયું હતું અને આ હુકમથી શહેરના અંદાજિત 1500 જેટલા સાડીઓના કારખાનાઓના 50,000 જેટલા કારીગરો બેરોજગાર બની જવાના ભય સાથે પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દ્વારા ગત 16 ઓગસ્ટના રોજ જે ડિરેક્શન નોટિસ આપેલ હતી તે બાબતે ડાઇંગ એસોસિએશન સોગંદનામું અને બેંક ગેરંટી સબમિટ કરાવી આપતા પ્રદૂષણ બોર્ડ દ્વારા ક્લોઝરનો હુકમ મુલતવી રાખવામાં આવ્યો હતો, જેથી કારખાનેદારો તેમજ કારીગરોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. કાર્યવાહીમાં એક જ હતું કે અમારા જે પોઈન્ટ હતા, એક બે અમારી ગટરની જે માં પ્રોબ્લેમ હતો કે ગટર કાલને કાલ ચેક કરી અને અહીંના બોર્ડે રિપોર્ટ આપ્યો અને ત્યાર પછી રિઓપરેશન થયું અને જયેશભાઈએ એમાં જે એમની કંઈ વાત હોય એ કરેલ હોય એવું લાગે છે. સર, કેવા પ્રકારની શરતો બાબતે આ ક્લોઝર ઉઠ્યો છે? નહીં, ક્લોઝર તો એ શરતે જ ઉઠ્યો છે કે ભાઈ કોઈ પણ અનધિકૃત કામ કરનાર વ્યક્તિઓ હોય કે ભાદરમાં કોઈ પાણી એમ કે આવતું હોય એવા કોઈ ઘાટ હોય કે એવું કોઈ કાર્ય કરતા હોય એવાને કામ કરવા નહીં આપવાનું. અમદાવાદ ખાતે રાષ્ટ્રીય કક્ષાની ક્રિએટિવ માઇન્ડ્સ 2018 નામની સ્પર્ધાનું એવોર્ડ ફંક્શન યોજવામાં આવેલું હતું, જે ભારતની અગ્રણી એનિમેશન શૈક્ષણિક સંસ્થા અરેના એનિમેશન દ્વારા દર વર્ષે યોજવામાં આવે છે, જે દેશભરમાં 500થી વધારે વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવાની તક પૂરી પાડે છે. આ સ્પર્ધામાં સૌથી વધારે 5 એવોર્ડ મળેલા છે.
હાલો, મારું નામ છે સ્મિત કાલરિયા. હું અહીંયા અરેના એનિમેશનમાં 2 વર્ષ પહેલાં મારો કોર્સ ખતમ કરી લીધો છે અને હું 3Dમાં હતો. અને આ કોમ્પિટિશન અમે છેલ્લા 5 વર્ષથી આ માં પાર્ટિસિપેટ લઈ છીએ અને આપણે 5 વર્ષથી આ રાજકોટ સેન્ટર હાયેસ્ટ આવે છે. અને મારો ફ્યુચર પ્લાન છે મારી ખુદની કંપની, જો મેં અત્યારે સ્ટાર્ટ કરી દીધેલી છે. ઓલમોસ્ટ 8 મહિના થઈ ગયા છે અને સારી કંપની ચાલે છે અને આ મલ્ટીમીડિયામાં સારું એવું કેરિયર છે આમાં. થેન્ક યુ. ખાસ તો અમદાવાદની અંદર જે કોમ્પિટિશન હતી તેની અંદર તમે વિન થયા છો, તો કયા ટાઈપનો તમે વિડીયો બનાવેલો હતો અને કઈ કેટેગરી હતી? 3D આર્કિટેક્ચર વિઝ્યુલાઇઝેશનની કેટેગરી હતી અને આમાં આર્કિટેક્ચર વિઝ્યુલાઇઝેશનનો આખો વિડીયો બનાવેલો હતો. તમારું નામ? માય નેમ ઇઝ આદિત્ય સિંગલ. અચ્છા, તમે બંને કમ્બાઈન કેટેગરીમાં આખો પાર્ટ લીધો, તો તમને કેટલો ટાઈમ લાગેલો હતો આખો વિડીયો રેડી કરવા માટે અને એ થોટ તમને કઈ રીતે આવેલો? એકચ્યુઅલી અમને આ જે રેફરન્સ પ્રોવાઈડ કરવામાં આવેલો હતો તેમાં અમારે ક્રિએટિવિટી અમારી એડ કરીને એક નવું વર્ક થ્રુ ઊભું કરવાનું હતું, જેથી તેના માટે અમારે એપ્રોક્સ 2 મહિના જેવો ટાઈમ લાગેલો હતો. જૂનાગઢમાં મહાનગરપાલિકાની બેદરકારીને કારણે 1380 જેટલા ગૌવંશના કમકમાટી ભર્યા મોતથી ગૌ રક્ષકોએ ઉપવાસ આંદોલનો શરૂ કર્યા છે, જેની તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ન ધરાતા ગૌ પ્રેમીઓએ મુંડન કરાવી આ મામલે રોષ વ્યક્ત કર્યો હતો. આજે અમે આ 4 ગૌ ભક્તો મુંડન કરાવ્યા છે, જે આજે હું આ 16મો દિવસ છે મારો ઉપવાસનો અને આ સરકાર અંધીબેરી સરકાર છે, આ સરકારમાં કોઈ ધ્યાન દેતા નથી. આજે અમે પણ જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો એ પત્રનો જવાબ પણ અમને આવ્યો છે અને અમારી જવાબદારી પણ કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબ અને SP સાહેબને અમારી જવાબદારી સોંપવામાં આવી છે. અને આજે આ સરકારની અંદર જે ગૌની હત્યાઓ થઈ છે મહાનગરપાલિકાની અંદર, જે 1380 ગાયોના મરણ દેખાડે છે, તે માટે હું ઉપવાસ આંદોલન ઉપર બેઠો છું. આ સરકારની કોઈ ધ્યાન દોરી છે નહીં અને આ સરકાર અમને ધ્યાન દેવામાં નહીં આવે તો અમે આત્મવિલોપન પણ અમે આમાં કરશું. આજે અમારા 4 જે ગૌ ભક્તોએ જે ગૌ માતાની પાછળ જે સર્વે હિન્દુની અંદર એવી કહેવાવત છે કે અમારી ગૌ માતાની અંદર 33 કરોડ દેવતા સમાયેલા છે, તો હિન્દુ લોકો સર્વે હું પણ એક હિન્દુ થઉં અને હિન્દુ ભાઈઓ બહેનો અને માતાઓ એમ કહે છે કે અમારી માની પણ માં છે, તો જો આ માની પણ માની આવી હત્યાઓ થતી હોય અને આપણે હિન્દુઓ ના જાગીએ તો આપણા માટે એક કલંક કહેવાય અને એક કલંકનું રૂપ કહેવાય. એટલે અમે આજે મુંડન અમારા ભાઈ શ્રી અમારા સાગરભાઈએ, પછી અમારા દેવન ધનાસાએ કરેલું છે લુવાણા, પછી અમારા દીપકભાઈ સરવૈયા, દીપક કાંતિલાલ રાયચુરાએ પણ લુવાણા છે એ પણ મુંડન કરાવ્યું છે, પછી અમારા સુરેશભાઈ અમારા દલિત છે, જે આજે અમે દલિતો વાયને નીકળ્યા છીએ આ ગૌ માતાની પાછળ. જો અમારા દલિતો પણ મુંડનનું કરાવે છે અને આ ધર્મ સર્વે હું પણ એક હિન્દુ ધર્મ પાડું છું, અમે દલિતો પણ સર્વે હિન્દુ થઈ અને અમારા આ હિન્દુ જો આવું કૃત્ય અમારા મહાનગરપાલિકાની અંદર કરતા હોય અને અમે હિન્દુઓ ના જાગીએ તો અમારા માટે પણ એક કલંક છે. ધોરાજી ફરેણી રોડ પર અચાનક કેબલ વાયર બળી જવાની જાણ સ્થાનિકો દ્વારા કરવામાં આવતા ડેપ્યુટી એન્જિનિયર રાદડિયા તથા જુનિયર એન્જિનિયર વાઘમસી તથા તેમના PGVCL એનલા 20-25નો હેલ્પર સ્ટાફ તાબડતોડ ફરેણી વિસ્તારમાં પહોંચ્યા હતા અને કલાકોની મહેનત બાદ વિસ્તારમાં લાઇટ ચાલુ કરી આપેલ હતી. આ પ્રશંસનીય કામગીરી બદલ સિટી સબ ડિવિઝન PGVCLના સ્ટાફને સ્થાનિકોએ અભિનંદન પાઠવ્યા હતા. સમાચારોમાં સમય થયો છે એક નાનકડા વિરામનો, વિરામ બાદ ફરી મળીશું. નમસ્કાર દર્શક મિત્રો, મેં શેફ KK आ रहा हूं आपके घर डिलीशियस रेसिपीज लेकर. मास्टर शेफ KK प्रेजेंट अब तक डिलीशियस रस थाल ओनली ऑन अब तक चैनल पर, तो देखना ना भूले. विराम बाद ફરીથી આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર.
મોરબી પાસેના નસીતપર ગામેથી હાર્દિક પટેલની માંગણીઓના સમર્થનમાં પગપાળા રેલી પદયાત્રાનો પ્રારંભ થયો છે, જે સાંજે રામદન આશ્રમના ઉમિયા મંદિરે પૂર્ણ થશે. પાસ સમિતિના કન્વીનર વિપુલ કુંડારિયાના નેતૃત્વ હેઠળ પદયાત્રા રેલીનું આયોજન થયું છે. રેલીમાં ગણપતિ અને ઉમા ખોડલ માતાઓની પ્રતિમાને રથમાં સામેલ કરી આરતી કરી રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો અને પુરુષોએ જય પાટીદારના નારા લગાવ્યા હતા. રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અમારે આ નસીતપુરથી અમારે આ નસીતપુર ગામથી પદયાત્રા નીકળી ગઈ છે. અડખે પડખેના 10 ગામના ટોટલી ખેડૂત સમાજ આવી ગયા છે અને અમારે નસીતપુરથી રાતપર, રાતપરથી સનાડા, સનાડાથી રવાપરથી બાપા સીતારામ ચોક, અહીંયાથી બાપુ સરદાર બાપુના સ્ટેચ્યુએ અને અહીંયાથી રામધન આશ્રમે રાતે 9-10 વાગે સમાપ્ત કરવાની છે. અને આ બાબતની ટોટલી મંજૂરી ટંકારા તાલુકા પોલીસ સ્ટેશન મોરબી જિલ્લાની પરમિશન ટોટલી કાયદાકીય રીતે લીધેલી છે. ધોરાજીમાં યુવતીને લગ્નની લાલચ આપી બળાત્કાર ગુજારનાર આરોપી ગૌતમ કુમારને ધોરાજી એડિશનલના સેશન્સ જજે તકસીરવાલ ઠેરાવી 10 વર્ષની સજા અને 14,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર સેશન્સ કોર્ટ ધોરાજી. ધોરાજી સેશન્સ કોર્ટમાં આજે સેશન્સ જજ શ્રી એચ એ દવે સાહેબે આરોપી ગૌતમ કુમાર ભોલાભાઈ પાસવાનને સજા આપતો ચુકાદો આપેલો છે. 2018નો પોક્સો કેસ 5/2018થી આ નોંધાયેલો કેસ હતો. કેસની વિગત એવી હતી કે ધોરાજીની ભોગ બનનાર કે જેની જન્મ તારીખ સને 2002ના માર્ચ મહિનાની 3 તારીખ હતી, એમને આ ગૌતમ કુમાર ભોલાભાઈ લગ્નની લાલચ આપી અને અહીંથી બિહાર લઈ ગયો હતો. અને ટ્રેનમાં જતા વખતે અમદાવાદ રેલવે સ્ટેશનમાં અને પાછા આવતા પણ ટ્રેનમાં તેણીની સાથે બળાત્કાર સંભોગ કરેલો હતો. અહીંયા આવી અને આ ભોગ બનનારને સાચી હકીકત ખબર પડેલી કે ગૌતમ કુમાર પોતે પરિણીત છે અને તેમણે ફરિયાદ આપેલી. આ ફરિયાદના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને સીપીઆઈ શ્રી રાવતે તપાસ કરેલી. ચાર્જશીટ થઈ ગયું અને ચાર્જશીટના અંતે આજે કેસમાં ચુકાદો આવી ગયો છે. બહુ ટૂંકા ગાળામાં ચુકાદો આવેલો છે અને સેશન્સ જજ શ્રી એચ એ દવે સાહેબે ભોગ બનનારના ફરિયાદ અને મેડિકલ સર્ટિફિકેટને ધ્યાને લઈ અને આરોપીને 10 વર્ષની સજા અને 14,000 રૂપિયા દંડ ફરમાવ્યો. બગસરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ વાઘેલાની ખાંભા મુકામે બદલી થતા તેમનું વિદાય સમારંભ યોજાયો હતો. બગસરા પોલીસ સ્ટાફે તેમનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. આ વિદાય સમારંભમાં સમગ્ર પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલ ચકલા ચોકમાં આવેલા સના પાનની દુકાનમાં મોડી રાત્રે તસ્કરો તાટક્યા હતા. તસ્કરોએ દુકાનમાં ₹25,000 જેટલી રકમની ચોરી કરી હતી, જેની પોલીસ ફરિયાદ નોંધાતા તસ્કરોને શોધવા ધોરાજી પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અને મારી દુકાનની અંદર 24,000 રૂપિયાની ચોરી થઈ છે અને પાછળની ગલીમાંથી આવ્યા છે અને પાછળની દુકાનમાંથી સિદ્ધિભાઈ કાસમભાઈ ચુરાસમાના દુકાનમાંથી 27 કાઢીએ અને મારી પાછળનો દરવાજો તોડીએ અને મારી દુકાનની અંદરથી 24,000-25,000 રૂપિયા રોકડા નગદ ઉપાડી ગયેલા છે. આ તો આ પોલીસ તપાસ કરી, આ પોલીસમાં ફરિયાદ કરાવેલ સવારે ગયો હતો તો મેડમ આવેલા અને ચેક કરી ગયેલા છે અને પછી બીજા ડીએસટીવાળા સાહેબ આવ્યા હતા એ બી આવીને ચેક કરી ગયા છે અને હું અત્યારે આ ગયા પછી જૂનાગઢ GMERS મેડિકલ કોલેજ ખાતે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ 24 કલાક રીડિંગ રૂમ, હોસ્ટેલ અને કોલેજના ગેટને ખુલ્લો રાખવાની માંગ સાથે સ્ટ્રાઇક શરૂ કરી હતી. વિદ્યાર્થીઓ હડતાલ પર જતા કોલેજનું વાતાવરણ ભારે ગરમાયું હતું. ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ખાસ સંક્ષિપ્ત સુધારણા 2019 કાર્યક્રમ અંતર્ગત 1 સપ્ટેમ્બર 2018 થી 31 ઓક્ટોબર 2018 રોજ લાયકાત ધરાવતા મતદારોના નામનો સમાવેશ કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય ચૂંટણી પંચની સૂચના મુજબ મતદાન મથકોનો પુનઃગઠન કાર્યક્રમ યોજાયો હતો. આ ઝુંબેશને વધુ અસરકારક બનાવવા વિવિધ કોલેજોમાં કેમ્પનું આયોજન કરી અધિકારીઓને નિમવામાં આવશે, જે માટે હિંમતનગરમાં 339, ઈડરમાં 353, ખેડ બ્રહ્મામાં 326 અને પ્રાંતિજમાં 305 મળી કુલ 1,323 મતદાન મથકો નક્કી કરવામાં આવ્યા છે. આજે અમારા ચૂંટણીની તૈયારી માટે અમે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલા હતા,
તેમાં મતદાર યાદી સુધારના કાર્યક્રમ 1/9 2018 થી 15/10 2018 સુધી ચાલવાનો છે. એ કાર્યક્રમ બાબતે ડિટેલ બ્રીફિંગ અમે કર્યા મીટિંગમાં. એમાં અમારું ખાસ ધ્યાન આપણા જિલ્લામાં લગભગ 7000 નવા મતદાર ઉમેરવાનું છે. એના માટે ખાસ ઝુંબેશ અને સાથે સાથે આ વખતે ચૂંટણી પંચનો એક્સેસિબલ ઇલેક્શન આ થીમથી ચૂંટણીનું આયોજન કરવામાં આવેલ છે. તો એના માટે દિવ્યાંગ વ્યક્તિઓને પણ મતદાર યાદીમાં નોંધણીનો ખાસ ઝુંબેશ આ વખતે અમે ઉપાડવાનો છે. એ બાબત અમે પત્રકાર સાથે બ્રીફિંગ કરીએ અને આજે એની સાથે સાથે પોલિટિકલ પાર્ટીસનો પણ મીટિંગ રાખીને બધાને અમે આ કાર્યક્રમ બાબત બ્રીફિંગ કરવામાં આવેલ હતા. સેલવાસમાં રાંધા ખાતે પ્રાથમિક ગુજરાતી કેન્દ્ર શાળામાં સરપંચ ઝીણા ચૌધરી દ્વારા તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે 400 જેટલા બાળકોએ સ્વાદિષ્ટ ભોજનનો લાભ લીધો હતો. આ તકે જિલ્લા પંચાયત અધ્યક્ષ સરપંચ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શિક્ષા અધિકારીએ રાંધા પંચાયતની બધી જ સ્કૂલોમાં તિથિ ભોજનનું આયોજન કરવાનો અનુરોધ કર્યો હતો. जैसे कि हमारा प्रवेश महोत्सव हुआ था दपाड़ा में, वहाँ एडमिनिस्ट्रेटर सर आए थे और उसने बोला था कि हमारा एक मकसद है, हमारी एक सोच है, हमारा एक विचार है कि यहाँ स्कूल में तिथि भोजन हो जाए. तो उनका आदेश का पालन इन सभी ने हम कर रहे हैं. तो मैं पहले तो शुक्रिया अदा करना चाहता हूँ हमारे प्रशासक महोदय जी और आज के ये प्रसंग में हमारे सरपंच ने तिथि भोजन का आयोजन किया है और इसके साथ हमारे ए ऑफिसर्स, ये सभी हेडमास्टर्स, हमारे सारे टीचर्स और सभी मेंबर्स मिलकर ये प्रोग्राम सक्सेस किया. और यहाँ शायद 450 स्टूडेंट थे, उसमें से शायद आज 400 हैं, ऐसा मुझे मैसेज मिला है. एवरीथिंग इज़ पॉसिबल विथ टीम वर्क. हम टीम के साथ काम करें तो कोई भी काम सक्सेस कर सकते हैं. यह तिथि भोजन का आयोजन होता है और जिला पंचायत से हमारे जो मीटिंग हुआ था उसमें प्रेसिडेंट साहब ने सबको आदेश दिया था कि हर एक पंचायत में ये तिथि भोजन होना ज़रूरी है या बच्चों को स्वादिष्ट और पौष्टिक आहार मिले. ગોંડલ તાલુકાના દેરડી કુંભાજીથી કકુવાવ રોડ પર સબસ્ટેશન પાસે એસટી બસના ચાલક જયેશ કુમાર ગોંડલિયા પર કેટલાક અજાણ્યા શખ્સોએ બસ પર પથ્થરમારો કરી બસના કાચ તોડી નાખ્યા હતા. અચાનક થયેલા પથ્થરમારાને કારણે બસમાં મુસાફરી કરી રહેલા આશરે 14 જેટલા મુસાફરોમાં ગભરાટની લાગણી પ્રસરી જવા પામી હતી. ઘટનાની જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પથ્થરમારો કરનારા લોકો વિશે તપાસ શરૂ કરી હતી. મારી નોકરી રાજકોટ બગસરા માટે, તો આશરે 2 થી આગળ 1.5 કિલોમીટર 10-10:30 ના ગાળામાં છોકરા જેવા 5-7 જણા ગાડી લઈને આવેલા. અમારી એસટીના પાણા આડા રાખીને ગાડી ઊભી રખાવેલી, આગળથી પાસમાં એને હાથ હાથ પાણા મારેલા. અને અજાણ્યા ઈસમો હતા એટલે કઈ ખ્યાલ આવ્યો નહીં. એ લોકો અંધારામાં આગળ રોડે લઈ આવ્યા. કોઈ ફરિયાદ લખાવી હતી? હા, એફઆઈઆર કરાવી છે. ક્યાં પોલીસ સ્ટેશન? ગોંડલમાં, ગોંડલા દેરી ગોંડલમાં. લોકો આવ્યા સવાર સુધી મહેનત પણ કરેલી. અમારી એસટી બસ રૂટ બગસરા ધારી રાજકોટ, રાજકોટથી રિટર્ન આપ રાજકોટથી બગસરા રિટર્ન આવતા દેરડી પાસે, દેરડીથી 3 કિલોમીટર બગસરા તરફ 5 શખ્સો બાઇક પર, 5 બાઇક પર શખ્સો આવી અને બસને અધવચ્ચે રસ્તામાં રોકી આગળનો કાચ તોડી, વેન્ટિલેશન ગ્લાસ તોડી અને પેસેન્જરોને ભયભીત કરી ફરી 5 બાઇક સવારો ગોંડલ તરફ રવાના થઈ ગયા હતા. તેથી તાત્કાલિક મારા ડ્રાઈવરનો મારા પર ધ્વનિ સંદેશથી મેસેજ આપવા શ્રી બગસરાને જાણ કરે. તેમજ જામનગરના વિનાયક પાર્ક વિસ્તારમાંથી મોડી રાત્રે લૂંટના ઈરાદે 4 શખ્સો અને કાયદાથી સંઘર્ષિત કિશોરની ટોળકી હથિયારોથી સજ્જ થઈ તાકમાં બેઠી હતી. ત્યારે જ ત્રાટકેલા પોલીસ કાફલાએ આ શખ્સોને પકડી લઈ રોકડ, મોબાઈલ વાહન મળી ₹83,000 મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં જ 12 ગુનાઓની કબૂલાત આપી હતી. આરોપીઓને પત્રકારો સમક્ષ રજૂ કર્યા હતા, જેમાં આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી જો કોઈ નાગરિકને લૂંટી લેવામાં આવ્યા હોય તો તેઓએ તાત્કાલિક સિટી બીનો સંપર્ક કરવો તેમ જણાવ્યું હતું. જામનગર શહેરમાં ચોરી તથા લૂંટના ગુના શોધી કાઢવા
પોલીસ અધિક્ષક શ્રી શરદ સિંઘલ સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એબી સૈયદ સાહેબનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ ઇન્ચાર્જ પીઆઈ શ્રી પાંડોર સાહેબ તથા લાંબા સાહેબના સૂચનાથી ગત રાતના અમો તથા ડિસ્ટ્રાફના હેડ કોન્સ્ટેબલ ફિરોજભાઈ તથા હરેન્દ્રસિંહ તથા જયપાલસિંહ વગેરે સ્ટાફના માણસો કિશોરભાઈ વગેરે પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને બાતમી મળેલ કે આવા ગુના આચરતી ગેંગ એક મધુવન પાર્કમાં એકત્ર થયેલ છે અને ગુનો કરવાની તૈયારીમાં છે એટલે વોચ ગોઠવી અને સવારના 4 વાગે પહોંચતા 5 માણસો હાજર મળી આવેલ તેમની પાસે પાઇપ તલવાર ધોકો છરી 3 બાઇક મળી આવેલ 4 મોબાઈલ મળી આવેલ અને તેઓ પાસેથી રૂપિયા 41,000 રૂપિયા રોકડા કબજે કરેલ છે અને સવારે 6 વાગે તેમને ગુનાના કામે અટક કરેલ છે પૂછપરછ દરમિયાન તેઓએ જામનગર શહેરમાં આવી લૂંટના 15-17 ગુના આચરેલ છે જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારના અને હજુ પૂછપરછ ચાલુ છે આ લોકો કોઈ એકલ દુકલ નીકળે એને ટાર્ગેટ બનાવતા અને એની પાછળ જઈને ઉભો રાખતા કે ભાઈ મારી સાથે ત્યાં મોટરસાયકલ કેમ ભટકાડેલ મને નુકસાન કરેલ છે મને પૈસા આપ જો ઇન્કાર કરે તો એને જબરજસ્તી પૈસા કટાવી લેતા હતા અને મારઝોડ પણ કરતા હતા જેતપુર રોડ પર નેશનલ હાઈવે પર કે ઓશા પેટ્રોલ પંપ પાસે મોટરસાયકલ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં મોટરસાયકલ પર બેસેલા દંપતીને ગંભીર ઈજા પહોંચી હતી અને તેમના 1.5 વર્ષના બાળકનું મોત નિપજ્યું હતું જ્યારે ઈજાગ્રસ્ત દંપતીને ગંભીર ઈજા પહોંચતા ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જામનગર નજીકના નાગેડીની સીમમાંથી શુક્રવારે એક યુવાનનો હત્યા કરાયેલો મૃતદેહ સાપડ્યો હતો બનાવની જાણ થતાં પંચકોશી બી ડિવિઝનનો સ્ટાફ ઘટના સ્થળે ધસી ગયો હતો અને યુવક પર પ્રાણઘાતક હુમલો કરી હત્યા કરનાર આરોપીઓની જામનગર પોલીસે ધરપકડ કરી છે જામનગર પોલીસ પંચકોશી બી ડિવિઝનના પોલીસ સ્ટેશનના નાગેડી ગામે એક અવાવરૂ જગ્યાએ એક લાશ પડેલી હોવાની માહિતી હતી તરત જ પોલીસ ત્યાં પહોંચી જઈ અને તપાસ કરતાં એક અજાણ્યા ઈસમની લાશ મળેલ ઈજા પામેલી હાલતમાં જે અજાણ્યા વ્યક્તિની તપાસ કરતાં અજાણ્યા વ્યક્તિ રમેશ વેજાભાઈ બગડા રહે મોટા માંડા તાલુકો દેવભૂમિ દ્વારકાનું હોવાનું જાણવા મળેલ જેથી તરત જ તેમનું પીએમ કરાવવામાં આવેલ અને આ બાબતે પોલીસે તપાસ કરેલ તે મુજબ આખી હકીકત જાણવા મળેલ કે રમેશ તથા તેમના મિત્ર જયદીપસિંહ બંને તારીખ 6-9ના રોજ જામનગર મેળામાં આવવાના હોય અને તેમને કોઈ એક છોકરી સાથે મોબાઈલથી સંપર્ક થયેલ હતો તેમને મળવા માટે નાઘેડી ગામના રસ્તે વચ્ચેના રસ્તેથી તે આવતા હોય આ બાબતે તેમને રમેશને જ તેમનો સગો મોટો ભાઈ માલદે કે જે મોટા માંઢાના જ જુમા અલ્લારખાની દીકરી રીશ્માને 3-1 મહિના પહેલાં ભગાડી ગયેલ એ બાબતનો ખાર રાખી અને જુમાના જ સગા મોટા બાપુજીના દીકરા ઇકબાલ મુસ્તાક તથા તેમની બહેનના દીકરા કાસમ જુસબ તથા અલ્તાફ ઉમરે લાકડીથી તથા કડિયાળી ડાંગથી તેમની ઉપર હુમલો કરી અને મોત નિપજાવેલ છે હાલ આ બાબતે 3 તોમતદારો પોલીસની કસ્ટડીમાં છે પોલીસે એરેસ્ટ કરેલા છે જ્યારે જામનગરના બર્ધન ચોકથી માંડવી ટાવર વચ્ચેના માર્ગ પર એક ઘાંચી યુવાન પર પૈસાની લેતી દેતીના મામલે 2 શખ્સો છરી વડે હુમલો કર્યો હતો જેમાં ઘાંચી યુવાનનું ટૂંકી સારવાર પછી હોસ્પિટલમાં મૃત્યુ નિપજતા આ બનાવ હત્યામાં પલટાયો હતો ત્યારે પોલીસે મૃતકના ભાઈની ફરિયાદને આધારે આરોપીઓ સામે IPC 302 સહિતની કલમો હેઠળ ગુનો નોંધી શખ્સોના આશ્રય સ્થાનો પર ધોંસ બોલાવી હતી 12-9-2018 રોજ જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જામનગર શહેરમાં જંબુક મસ્જિદ પાસે રહેતા યુસુફ મોહમ્મદ માકડિયાએ એક ફરિયાદ લખાવેલ છે તે મુજબ તેમના સગા નાના ભાઈ રફીક મોહમ્મદ માકડિયા તથા તેમનો એક મિત્ર ઇમરાન કાસમ માકડિયા બંને ગઈકાલના રાતના સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાંદી બજાર નજીકના વિસ્તારમાં રાતના 12:30-1 વાગે નીકળતા હતા એ દરમિયાન તેમને અગાઉ જેની પાસેથી રકમ 18,000 જેવી રકમ લેવાની નીકળતી હતી એ બાબતે વારંવાર ઉઘરાણી કરતા હોય જેથી નજીર ઉર્ફે ગંઢા બાપુ તેમજ એમનો મિત્ર અરજુ મણિયાર બંનેએ રાતના 12:30-1 વાગે તેમને રસ્તામાં આંતરી અને છરીના ઘા મારી અને મોત નિપજાવી મર્ડર કરેલ છે કાલાવડ
બનાસકાંઠાના મછલીવડ ગામની સીમમાં આવેલા વાડી વિસ્તારમાં જુગારની મહેફિલ ચાલતી હોવાની બાતમીને આધારે સ્થાનિક ગ્રામ્ય પોલીસે દરોડા પાડી રોકડ રકમ 1 લાખ અને વાહનો મળીને કુલ 10 લાખ ઉપરનો મુદ્દામાલ જપ્ત કરી બહાર ગામના 23 જુગારીઓ સહિતનાઓની ધરપકડ કરી હતી. અમને બાતમી મળી એટલે મછલીવડ ગામે મોટો જુગાર ચાલે છે, જે આધારે હકીકત વેરીફાઈ કરવા માટે સર્વેલન્સ સ્ટાફને જણાવવામાં આવેલ અને સર્વેલન્સ સ્ટાફે હકીકત વેરીફાઈ કરી અને જણાવેલ કે ચા એ વાત ખરી છે, જેથી ડીવાયએસપી સાહેબનું વોરંટ મેળવવામાં આવેલ અને તે મુજબ દરોડો કર્યો અને એની અંદર કુલ 23 આરોપીઓ અને 1,08,230 રૂપિયાનો રોકડ મુદ્દામાલ તથા 3 ફોર વ્હીલર કાર જેની કિંમત 9 લાખ રૂપિયા, કુલ 10,08,230 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે અને 23 આરોપીઓ ઝડપી. રાજ્યના તરણેતરના ભાતીગળ લોકમેળાનો દબદબાભેર પ્રારંભ થયો છે ત્યારે હળવદ ખાતે તરણેતરનો મેળો માણવા જતા મુસાફરો માટે 4 દિવસીય એસટી નિગમ દ્વારા હળવદ બસ સ્ટેશન ખાતે 25 જેટલી બસો ફાળવવામાં આવી છે. સાથે જ મુસાફરોને કોઈ અગવડતા ન પડે તે માટે પણ ખાસ એસટી તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે ટ્રાફિક કંટ્રોલર વનરાજસિંહ ઝાલાએ શ્રીફળ વધેરી પ્રથમ એસટીનો પ્રારંભ કરાવ્યો હતો. આ તકે ડેપોના ટ્રાફિક કંટ્રોલર મજૂર મહા યુનિયન ગ્રુપ અને એસટીના કર્મી વીવી જાદવ સહિતનાઓ હાજર રહ્યા હતા. જ્યારે દ્વારકા જિલ્લાના ખંભાળિયા ખાતે શિરેશ્વર મંદિર પટાંગણમાં 3 દિવસીય લોકમેળાનો ધારાસભ્ય વલ્લભ ધારવિયા દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. મેળામાં અનેક પ્રકારની રાઇડ્સ તેમજ ખાણીપીણીનો લોકો લાવો લઈ રહ્યા છે. શક્તિનગર ગ્રામ પંચાયત આયોજિત આ શિરેશ્વર મહાદેવના પટાંગણમાં લગભગ આજથી 50 વર્ષ પહેલાં સ્વર્ગસ્થ ગોવા જેઠા આ મેળાની શરૂઆત કરાવી હતી. ભાતીગઢ સંસ્કૃતિ મુજબ આ મેળો બથ કબડી, દોડ, ગાડા હરીફાઈ એવી પ્રવૃત્તિથી આ મેળાની શરૂઆત કરી હતી. આજે આ મેળો ખૂબ 50 વર્ષથી દિન પ્રતિદિન પ્રગતિ કરતો, આજે આજુબાજુના તાલુકામાંથી પણ રોજીરોટી મેળવવા માટે ધંધાર્થીઓ અહીં આવે છે અને હજારોની સંખ્યામાં આ મેળામાં દર વર્ષે 3 દિવસ સુધી આ મેળો થાય છે અને ખૂબ સારી પોલીસ વ્યવસ્થા અને ગ્રામ પંચાયત દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને સારી રીતે મેળો આ લોકો માણે છે અને પોતાની રોજીરોટી મેળવે છે. દેશભરમાં ગણેશના જન્મદિનની ઉજવણી 11 દિવસ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે ત્યારે ઓખામાં સ્થાનિકો આ વર્ષે શિવપુત્ર ગણેશના સામૈયા કરવા ઉત્સુક બન્યા છે. ઠેર ઠેર ગણેશજીના પંડાલો ઊભા કરવામાં આવ્યા છે. આ વર્ષે ઓખામાં 17 અને બેટ ગામમાં 3 જેટલી આમ કુલ 20 જેટલા ગણેશ મૂર્તિની સ્થાપનાઓ થયેલ છે. પૂરા ભારતભરમાં ગણપતિ ચોથ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યું છે. તેમજ દેવભૂમિ દ્વારકાની અંદર આવેલ ઓખા ગામમાં પણ ગણપતિની પધરામણી અસંખ્ય રીતે થઈ રહી છે. આ પધરામણી કેવી છે? દિવ્યાતિ દિવ્ય પધરામણી છે, જેથી કરીને ઓખાના યુવકોમાં ખૂબ જ જોશ છે અને આ વખતેની ગણેશ ચતુર્થી અલગ જ પ્રકારે ઓખાના વાસીઓ ઉજવવા માગે છે અને ઓખાની ભાવિક જનતા આ દર્શનનો લાવો લઈ ધન્યતાની લાગણી અનુભવે છે. જ્યારે મોરબીમાં ગણેશ ઉત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. છેલ્લા 2 માસથી ગણપતિની મૂર્તિઓના વિતરકો જુદા જુદા વિસ્તારમાં ગોઠવાઈને મૂર્તિઓનું વેચાણ કરી રહ્યા છે. ભક્તજનો ગુરુવારથી ગણેશજીની સ્થાપના કરશે. મોરબીનું નહીં પણ સૌરાષ્ટ્રનું સૌથી મોટું અને વિશાળ જાજરમેન્ટ ગણેશ ઉત્સવ એટલે કે મોરબીનું સિદ્ધિ વિનાયકા રાજા, કે જે અમારું સમિતિ દ્વારા અમે આ દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે મેં 10મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. જોવા જઈએ તો આ ગ્રાઉન્ડ ટોટલ 9 વીઘામાં આનું આયોજન કરવામાં આવ્યું છે. 9 વીઘાની અંદર ગણપતિની મહામૂર્તિ બરાબર રોડના અંદાજિત 15,000થી વધુ લોકો આના દર્શનને લાભ લેશે. સાથે સાથે અમે બાળકોને મનોરંજન મળે એના માટેની પણ વ્યવસ્થા કરી છે અને 9 દિવસ 10 દિવસ ગણપતિ દાદાની અર્ચના કર્યા બાદ જ્યારે આની એક મહા વિશાળ વિસર્જન યાત્રા પણ અમે કાઢીએ છીએ દર વર્ષની જેમ, જે આ વખતે પણ મોરબીની જનતાને જોવા મળશે. જોવા જઈએ તો મોરબીની શ્રદ્ધાળુ જનતા તો આનો લાભ લીએ જ છે, પણ મોરબીની આજુબાજુના ગામના લોકો પણ રાતે
મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા આવે છે. યથાશક્તિ પ્રમાણે 10 દિવસ સુધી ભક્તિભાવ અને ગણેશજીની અર્ચના કરશે. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 10 દિવસ ચાલનારા આ મહોત્સવના દરરોજ અલગ અલગ કાર્યક્રમોની વણઝાર રાજકોટ વાસીઓ માટે કરવામાં આવી છે. ઉપરાંત બાળકો માટે ખાસ બાળ સ્વરૂપ ગણેશજી ક્રિકેટ રમતા અને ફૂટબોલ રમતા રાખવામાં આવ્યા છે. આ પર્વમાં ભક્તજનો જોડાય તેવી અપીલ ભાજપ શહેર પ્રમુખ કમલેશ મીરાણીએ કરી હતી. ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર આયોજિત ગણપતિ મહોત્સવની શરૂઆત 2007માં કરવામાં આવી હતી. સતત 12 વર્ષ પૂરા કરીને આ 13મા વર્ષમાં આજે ગણપતિ મહોત્સવનો પ્રારંભ થયો છે. રાજકોટ મહાનગરની વિશેષતા એ છે કે ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ એકમાત્ર રાજકોટ મહાનગરની ટીમ એ ગણપતિનું સ્થાપન કરે છે. રાજકીય આટાપાટા થી દૂર રહીને એક ધર્મનું આસ્થાનું કેન્દ્ર ગણપતિ મહોત્સવનું અમે રાજકોટમાં આયોજન કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર દ્વારા ગણપતિ મંગલ મહોત્સવ સમિતિનું આયોજન કરી છે. આ 13મો વર્ષ છે. અલગ અલગ દર વર્ષે સ્વરૂપ ગણપતિના બદલાવતારે સેલ્ફી પોઈન્ટ બનાવી છે. આ વખતે બાળકોને મજા આવે એવા સેલ્ફી પોઈન્ટ બનાવ્યા. ફૂટબોલ રમતા ગણપતિ અને ક્રિકેટ રમતા ગણપતિ, આ રીતે અલગ અલગ હરીફાઈઓ પણ કરી છે. બહેનો માટેની પાણીપુરી સ્પર્ધા હોય, ભાઈઓ બહેનો માટે લાડુ સ્પર્ધા હોય, રક્તદાન કેમ્પ હોય, અસાયરો, લોકડાયરો, શ્રીનાની ઝાંખી, બાળકોના સાંસ્કૃતિક કાર્ય, એમ રોજના 20,000 કરતાં વધારે લોકો રેસકોર્સમાં સિદ્ધિવિનાયક ધામ ભાજપના આયોજનમાં આવે છે. સૌને પ્રસાદ પણ આપીએ છીએ. બાળકો માટે ગમે બાળકોને પ્રોત્સાહન મળે એમાં દર વખતે બાળ ગણપતિ પણ બનાવે છે. આ વખતે ક્રિકેટ અને ફૂટબોલની થીમ સાથેના ગણપતિ બનાવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમે અલગ અલગ ગણપતિના માધ્યમથી આ પ્રકારના રાજકોટની પ્રજાને સારા ગણપતિના દર્શન થાય એવી વ્યવસ્થા બનાવવાના છે. જ્યારે રાજકોટના સર્વેશ્વર ચોક ખાતે કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ મહેશ રાજપૂતના હસ્તે દુંદાળા દેવની પ્રતિષ્ઠા અને આરતી કરવામાં આવી હતી. અહીંયા સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાર્વજનિક ગણેશ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ અમારું બીજું વર્ષ છે અને હરેક વર્ષે કંઈક નવીન અમે લોકોને આપી શકીએ એવું અમે અહીંયા કાર્ય કરી રહ્યા છીએ અને આવતા વર્ષે પણ કંઈક નવીન થાય તેવી અમારા બધાની શુભેચ્છાઓ છે. રોજેરોજ આ કાર્યક્રમો જુદા જુદા રાખવામાં આવ્યા છે. આજે જે આપણે સત્યનારાયણની કથા છે, પછી હસાયરો છે, હાસ્ય કલાકારોના પ્રોગ્રામ છે, ભજનના પ્રોગ્રામો છે, એટલે આ રીતે વિવિધ શ્રીનાથજીની ઝાંખી એવા વિવિધ પ્રોગ્રામો પણ લોકોને મળી શકે, અહીંયા સેવાભાવ કરી શકે એ માટે રાખવામાં આવેલા છે. અને આવતા રવિવારે બ્લડ કેમ્પ પણ રાખવામાં આવ્યો છે જેથી કરીને જરૂરત લોકોને બ્લડ પણ મળી શકે. તેમજ જામકંડોરણા ખાતે પોલીસ ઓફિસ ચોક વિસ્તારના યુવકો દ્વારા ચલાવાતા સોમનાથ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવનો મંગલ પ્રારંભ કરવામાં આવેલ હતો. જ્યારે કેશોદ શહેર તાલુકામાં ધામધૂમથી ગણેશોત્સવ ઉજવવા સવારથી જ વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કેશોદ શહેરમાં વિવિધ યુવક મંડળ અને ગ્રુપ દ્વારા ચોક વિસ્તારોમાં ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ મહોત્સવ દરમિયાન મહાઆરતી અને સાંસ્કૃતિક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવશે. આ માટે કેશોદ ગણેશોત્સવ સમિતિના પ્રમુખ રાજુભાઈ પંડ્યા અને મંત્રી જયભાઈ વિરાણીએ દરેક ભાવિક ભક્તોને જોડાવા અપીલ કરી હતી. કેશોદ ગણેશોત્સવ સમિતિના પ્રમુખ રાજુભાઈ પંડ્યા આજે ગણેશ ચતુર્થીને દિવસે કેશોદ શહેરની અંદર વિવિધ યુવક મંડળો, મહિલા મંડળો તથા ગ્રુપો દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવા માટેની આજે ભવ્ય શોભાયાત્રા વાત્તે ગાજતે કાઢવામાં આવેલી છે અને કેશોદ શહેરની અંદર 30-32 જગ્યાએ જે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવશે ત્યાં 11 દિવસ સુધી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવશે અને રાત્રિના મહાઆરતી તેમજ સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. તો ગણપતિ દાદાના આપના વિસ્તારની અંદર થતા ગણેશ ઉત્સવની અંદર દરેક ધર્મપ્રેમી જનતા અને ભાવિકોને શ્રદ્ધાપૂર્વક જોડાઈ અને આપની શ્રદ્ધા પ્રગટ કરવા નમ્ર અપીલ છે. તેમજ લાઠી શહેરમાં વિશાળ પંડાલોમાં ઢોલ નગારા, અબીલ ગુલાલ અને શરણાઈના સૂર સાથે અનેક સ્થળોએ શુભ મુહૂર્તમાં ગણપતિ બાપાનું પૂજન અર્ચન વિધિ સાથે સ્થાપન કરાયું હતું. જૈનોમાં અતિ પવિત્ર મનાતા પર્વાધિરાજ પર્યુષણ પર્વ અંતિમ ચરણમાં છે ત્યારે વિવિધ દેરાસરોમાં બિરાજતા પ્રભુ ભગવાનો કરવામાં આવેલી અનોખી આંગી શણગારના દર્શન કરવા જૈન જૈનેતરો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ સામે આવેલા મણિયાર દેરાસરમાં બિરાજતા ચિંતામણી પાર્શ્વનાથ દાદા, સુપાર્શ્વનાથ દાદા, ઋષતદેવ દાદા, માં પદ્માવતી સહિતના ભગવાનોની પ્રતિમાને હીરા મોતીની અદ્ભુત આંગી કરવામાં આવી છે.
જ્યારે શાંતિનાથ અને વિમલનાથ દેરાસરમાં ટીકા મોતી વાસ્કેપ ફૂલોનો હાર રોમ પર બાદલોના શણગાર કરવામાં આવ્યા હતા. આ અલૌકિક આંગીના દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકો ઉમટી પડ્યા હતા. આ પર્યુષણ પર્વ જૈનોનું ખૂબ જ ઉત્તમ પર્વ છે, જેની અંદર આરાધના, સાધના, દર્શન, પૂજા કરી અને પ્રભુ પાસે સમ્યક્ત્વની માગણી કરીએ છીએ. સાચું જ્ઞાન મળે દર્શનથી, એ જ અમારા લોકોનું ધ્યેય હોય છે. આ મંદિરમાં જે આંગી કરવામાં આવે છે એનાથી પ્રભુનો વૈભવ અને સુંદર રચના જોવા મળે, જાણવા મળે છે. દર રવિવારે બાળકોને 12 વર્ષ સુધીના પૂજા કરવા આવતા દરેક બાળકોને આપણે ભેટ સ્વરૂપ આપીએ છીએ અને લગભગ 130-140 જેટલા બાળકો દર રવિવારે દાદાની પૂજા કરવા આવે છે. અને એ રવિવારનો એક માહોલ, આખો બાળકો જે સ્તવના કરતા હોય એ આખો માહોલ એક અલગ હોય છે. અને એ સિવાય પણ દાદાના ઘણા બધા એવા છે કે આપણે દર રવિવારે ઘંટા ઘણા દાદાની સુખડી ધરી છીએ, સુખડી ફૂલની અસપ્રકારની પૂજા કરાવી છીએ. પ્લસ પાંચમને દિવસે, સુદ પાંચમને દિવસે માણીભદ્રવીરને સુખડી ધરવામાં આવશે. સોમનાથે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરની મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં સૌરાષ્ટ્રના તમામ સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ સોમનાથથી હરિદ્વારની નવી ટ્રેન શરૂ કરવા તેમજ સૌરાષ્ટ્રના તમામ રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવે, સુવિધામાં પણ વધુ વધારો કરવામાં આવે જેવી અનેક રજૂઆતો સાંસદો દ્વારા કરવામાં આવી હતી, તથા ભારે વરસાદને કારણે તાજેતરમાં બંધ થયેલ વેરાવળ દેલવાડા ટ્રેન પણ મહિનાના અંતમાં શરૂ કરવા સહિતની સમસ્યાનો અંત પણ વહેલી તકે આવે તેવી ખાતરી ગીર સોમનાથ જિલ્લાના સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ આપી હતી. દર વર્ષની જેમ આ વખતે પણ વેસ્ટર્ન રેલવેના જીએમ આવ્યા હતા, સૌરાષ્ટ્રના તમામ સાંસદો ઉપસ્થિત હતા. ખાસ કરીને સૌરાષ્ટ્રને હંમેશા ભૂતકાળની સરકારોમાં અન્યાય થયો રેલવે વિભાગ દ્વારા, પણ હમણાં જ આપણે જોયું કે ઘણી ટ્રેનોની નવી નવી શરૂઆત થઈ, દુરંતો ટ્રેન આપી, ઇન્દોર વેરાવળ ટ્રેન આપી. આવી રીતે જ્યારે નરેન્દ્રભાઈની સરકાર આવી એ પછી ધીમે ધીમે સૌરાષ્ટ્રને એક શરૂઆત થઈ. એટલા માટે અમે ગઈકાલે મિટિંગમાં હતા ત્યારે ઘણી સૌરાષ્ટ્રની ટ્રેનો માટે રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને એક હરિદ્વાર સુધીની ટ્રેન અહીંયા સોમનાથ સુધી આવે એવી રજૂઆત અમે એટલા માટે કરી છે કે એક તીર્થધામથી તીર્થધામને જોડતી નવી જો ટ્રેન શરૂ થાય તો લોકો અહીંયાથી દિલ્હી સુધી જઈ શકે અને સૌરાષ્ટ્રને એક નવી ટ્રેન મળી શકે. ખાસ કરીને જ્યારે રેલવે વિભાગની વાત કરીએ તો ગઈકાલની મિટિંગમાં નાના મોટા જે કંઈ પણ આ વિસ્તારના રેલવે સ્ટેશનોને વધારે વિકસિત આધુનિક ટેકનોલોજી સાથેના વિકસાવવા માટેની પણ રજૂઆત કરવામાં આવી છે અને નાના મોટા જે રેલવે સ્ટેશનોના પ્રશ્નો હોય છે એમની પણ રજૂઆત કરવામાં આવી છે. હમણાં પેસેન્જરનો જે લોકલ ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જર પાસનો પ્રશ્ન હતો એ પણ ત્યાં રજૂઆત કરવામાં આવી છે અને વહેલી તકે એમનું પણ નિરાકરણ આવશે. વેરાવળ દેલવાડા ટ્રેન તાલાડાથી બંધ છે જે ટ્રેક, એ પણ હું આમ એટલું ચોક્કસપણે કહી શકીશ કે આ મહિનાના અંત સુધીમાં એ ટ્રેન પણ શરૂ થઈ જશે. સમાચારના અંતમાં ફરી એકવાર જોઈએ આજના મુખ્ય સમાચાર. નાર્કોટિક્સ તરફનું દુર્લક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરે છે તેવી સંભાવના. નશીલા દ્રવ્યોના વધેલા વેચાણ બાદ દારૂબંધી જેવો કડક કાયદો ઘડવા સમયની માંગ. રાજકોટમાં નશીલા દ્રવ્યોનો વેપાર બેફામ. જગલેશ્વરમાંથી 357 કિલો ગાંજો ઝડપાતા ચકચાર. પાલિતાણામાં તળાવ વિસ્તારની આંગણવાડીમાં ગંદકીના ગંજ. વાલીઓ બાળકોને આંગણવાડીમાં મોકલવાનું ટાળ્યું. લોકોના આરોગ્ય પર જોખમી અસર ઉપજાવતી સેરેડોન સહિતની 328 દવાઓ પર સરકારે મૂક્યો પ્રતિબંધ. દવાઓની 6000 બ્રાન્ડને પહોંચી માઠી અસર. અતિવૃષ્ટિનો પાક વીમો ન ચૂકવાતા ખેડૂતો રોષે ભરાયા. મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને પાઠવ્યું આવેદન. તો આ હતા આજના સમાચાર.
વધુ સમાચાર માટે જોતા રહો અબ તક. નમસ્કાર. We'll be right back.